લેક્ચરો છે એ પૂરા કર્યા આખા પાઠને. હવે આપણે પ્રશ્ન 2 તેમાંથી કેવા પ્રશ્નો છે બોર્ડની અંદર પૂછાય. આમ તો આપણે લેક્ચરની અંદર દર વખતે કહેતા ગયા છે કે આ પ્રશ્નોની છે એ તૈયારી કરવાની, પણ આઈએમપી પ્રશ્ન ક્યાં ક્યાં 5 ગુણમાં, 3 ગુણમાં, 2 ગુણમાં, 1 માર્કમાં અને વિકલ્પોમાં. આની આપણે આજે છે થોડીક ચર્ચા કરશું. તો સૌપ્રથમ 5 ગુણની અંદર તમને છે કયા કયા પ્રશ્ન પૂછાય, કેવી રીતના પૂછાય અને કઈ રીતના આપણે છે લખી શકાય. તો સૌપ્રથમ પહેલો પ્રશ્ન છે તે દોરવણીનો અર્થ આપી લાક્ષણિકતા સમજાવો. આપણે દોરવણીનો અર્થ પણ જોઈ ગયા છીએ, એના લક્ષણો પણ જોઈ ગયા છીએ, એટલા માટે એની વધુ ચર્ચા ન કરતા બોર્ડની અંદર 5 ગુણમાં આ પ્રશ્ન પૂછાઈ શકે. ત્યાર પછી આઈએમપીમાં આઈએમપી પ્રશ્ન કે અબ્રાહમ માસ્લો નો જરૂરિયાતનો અગ્રતાક્રમ દર્શાવતી આકૃતિ. આઈએમપીમાં આઈએમપી પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, બોર્ડમાં વારંવાર પૂછાય છે. અબ્રાહમ માસ્લોનો જરૂરિયાતનો અગ્રતાક્રમ દર્શાવતી આકૃતિ દોરો અથવા તે દ્વારા સમજાવો. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે નાણાકીય પ્રોત્સાહન અને બિન નાણાકીય પ્રોત્સાહન. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે એ પણ આઈએમપી છે, માહિતી સંચાર ના અવરોધો અને ઉપાયો. આટલા પ્રશ્નમાંથી બોર્ડમાં એક પ્રશ્ન તમારે હિસ્સે જ આઈએમપી પ્રશ્નો છે. દોરવણીનો અર્થ આપી લાક્ષણિકતા સમજાવો, અબ્રાહમ માસ્લોનો જરૂરિયાતનો અગ્રતાક્રમ દર્શાવો, નાણાકીય પ્રોત્સાહન અને બિન નાણાકીય પ્રોત્સાહન સમજાવો, માહિતી સંચારના અવરોધો સમજાવો. ત્યાર પછી આપણે નાણાકીય પ્રોત્સાહન અને બિન નાણાકીય પ્રોત્સાહનને તમે તફાવતની અંદર પણ લઈ શકો, ટૂંકમાં ઉત્તર પૂછાય તેના દ્વારા પણ લઈ શકો. માહિતી સંચારના અવરોધોને છે ખાલી અવરોધો પૂછાય 3 ગુણની અંદર, ખાલી ઉપાય પૂછાય 3 ગુણની અંદર, તો એને પણ આપણે યાદ રાખશું. આ હતા આપણા 5 ગુણના પ્રશ્ન. ત્યાર પછી આપણે ટૂંકમાં ઉત્તર છે તેના વિશે વાત કરીએ. તેની અંદર છે ટૂંકમાં ઉત્તર. એમાં સૌપ્રથમ છે દોરવણીના તત્વો. આપને ખબર છે દોરવણીના તત્વો કેટલા છે અને ક્યાં ક્યાં. આ 2 ગુણમાં પૂછાય, 1 ગુણમાં પૂછાય, વિકલ્પમાં પૂછાય, ગમે ત્યાં પૂછાય તો આપણે ખ્યાલ આવવો જોઈએ કે દોરવણીના તત્વો કેટલા છે અને ક્યાં ક્યાં. એની આપણે ચર્ચા નહીં કરીએ. ત્યાર પછી નિરીક્ષણનું કાર્ય શિક્ષક જેવું છે આવું પૂછાય, સમજાવો. તો આપણે નિરીક્ષકના કાર્યોને છે લખી નાખવાના છે. મેં તમને નિરીક્ષકના કાર્યો આગલા વિડિયોની અંદર સમજાવ્યા છે. એનું કાર્ય છે નિરીક્ષણનું કાર્ય શિક્ષક જેવું છે. તો નિરીક્ષક ક્યાં ક્યાં કાર્યો કરે એ તો એને શિક્ષક જેવું કહી શકાય. અથવા એક પ્રશ્ન પૂછાય તમને કે નિરીક્ષક એ માર્ગદર્શક કર્મચારીનો, ત્યાર પછી મિત્ર, આ પ્રકારે ગાઈડેશન કરનાર છે. તો એનો જવાબ પણ છે તમે આ રીતના લખી શકો. ત્યાર પછી છે એ પ્રશ્ન છે સહભાગીદારી એટલે શું. આપણા એક પ્રશ્ન છે સહભાગીદારી એટલે શું. આ તમને ખ્યાલ આવવો જોઈએ કે આ શું છે. આ નાણાકીય પ્રોત્સાહન છે, એમાંથી આ વાક્ય લેવામાં આવે છે. નાણાકીય પ્રોત્સાહન છે, તમને 1 માર્કમાં પૂછાય તો એ પણ છે તમારે યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી મોસ્ટ આઈએમપી પ્રશ્ન સારા નેતાના ગુણો. બહુ આઈએમપી પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. આ અને આ અબ્રાહમ માસ્લોનો જરૂરિયાતનો અગ્રતાક્રમ, આ બંને પ્રશ્ન છે એ બોર્ડની અંદર તમારે હિસ્સે જ. સારા નેતાના ગુણો એ પણ આપણે ખ્યાલ છે ક્યાં ક્યાં છે અને કેવી રીતના છે પૂછાતા હોય છે તેના વિશે. આવો છે એ આપણા પ્રશ્ન હતા ટૂંકમાં ઉત્તરના. ત્યાર પછી
સહભાગીદારી પછી વૈધિક અને અવૈધિક માહિતી સંચાર એની પણ 3 ગુણ અને 2 ગુણ બંનેમાં છે પૂછી શકાય છે કે વૈધિક માહિતી સંચાર અને અવૈધિક માહિતી સંચાર આને ટૂંકમાં ઉત્તરમાં છે આપણે પૂછી શકીએ છીએ। ત્યાર પછી હવે આપણે પ્રશ્ન છે 1 માર્કની વાત કરશું કે 1 માર્કમાં કેવા પ્રશ્ન પૂછાય તો આપણે ખ્યાલ જ છે સૌપ્રથમ દોરવણી એટલે શું, અભિપ્રેરણ એટલે શું, નિરીક્ષણ એટલે શું, નિરીક્ષક એટલે શું, આ બધા પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો તમે ટેલી કરતા જાજો, ટાઈમ હોય તો લખતા જાજો સાથે સાથે એટલે તમને ખ્યાલ રહે। સહભાગીદારી એટલે શું, ત્યાર પછી આત્મસન્માન આત્મસિદ્ધિનું ઉદાહરણ કયું હોઈ શકે, ત્યાર પછી ઉપલી કક્ષાની જરૂરિયાત કઈ છે, નિમ્ન કક્ષાની જરૂરિયાતમાં છે કોનો સમાવેશ થાય છે, દોરવણીના તત્વો કેટલા છે, ત્યાર પછી પ્રોત્સાહન એટલે શું કોને કહી શકાય, માહિતી સંચાર એટલે શું, માહિતી પ્રેષણ એટલે શું, આ બધા પ્રશ્નોમાંથી 1 માર્કમાં તમને પ્રશ્ન હશે જ। ત્યાર પછી સલામતીની જરૂરિયાત માટે માનવી કેવા કાર્યો કરી શકે, આ બધા પ્રશ્નો છે એ પ્રશ્ન બેંકની અંદર આપણે મેળવ્યા છે। હવે આપણે વિકલ્પની વાત કરીએ કે દોરવણીનું કાર્ય છે એ કઈ સપાટીએ જોવા મળે છે તો આપણે દોરવણીના લક્ષણની અંદર આપણે જોયું કે દોરવણીનું કાર્ય છે એ સંચાલનની દરેક સપાટીએ થતું કાર્ય છે। વિકલ્પની અંદર પૂછાય તો પણ તમે યાદ રાખી શકો છો નેતૃત્વનું સામાન્ય અમલ માટે છે સાનું અસ્તિત્વ હોવું જરૂરી છે તો કે તાબેદારોનું એ પણ તમને વિકલ્પની અંદર પૂછાય કે નેતૃત્વનું અસ્તિત્વ કઈ જગ્યાએ હોઈ શકે તો એ તાબેદારો દ્વારા છે એ નેતૃત્વ થઈ શકે છે। ત્યાર પછી અવૈધિક માહિતી સંચાર મોટે ભાગે કેવું માહિતી સંચાર છે તો અવૈધિક માહિતી સંચાર એ મોટે ભાગે મૌખિક માહિતી સંચાર છે એ ધરાવતું હોય છે। કાર્યક્ષમ વ્યવસ્થા તંત્રની આધારશિલા કોણ છે આ બધા આપણે વિકલ્પની અંદર યાદ રાખી શકીએ છીએ। અહીંયા પ્રશ્ન બેંકની અંદર આપણે જોઈતું કે મોટા પ્રશ્ન 5 ગુણમાં તમને કેવા પ્રશ્ન પૂછાય, ટૂંકમાં ઉત્તરની અંદર કોનો સમાવેશ થાય, 1 માર્કના પ્રશ્ન મેં બોલ્યા ફરીથી વિડિયો છે તમે જોજો એટલે તમને ખ્યાલ આવે કે 1 માર્કના વિકલ્પો અને ટૂંકમાં ઉત્તર છે ક્યાં હોઈ શકે। તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આ પાઠને આપણે છે સારી રીતના જોઈએ અને વ્યવસ્થિત છે એને સમજીએ, ન સમજાય તો કોઈ કોમેન્ટ બોક્સની અંદર છે લખવા પ્રયત્ન કરજો, ગમે વિડિયો તો લાઈક અને શેર કરજો।